હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે। તો આજે આપણે બનાવીશું દહીંવડા, જે નાનાથી લઈ મોટા સુધી બધાને જ ખૂબ ભાવશે। જે આપણે મારી અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, જેથી આપણા દહીંવડા અંદરથી એકદમ પોચા અને સોફ્ટ બનશે। તેની માટે મેં 3 થી 4 કલાક પહેલાં પલાળેલી અડદની દાળ લીધી છે, જેનું બધું જ પાણી નીકાળી અને તેને અડધી અડધી કરીને આપણે પીસવાની છે। તો તેને પહેલાં સૌ પ્રથમ અડધી જ દાળ લેવાની છે, એકી સાથે બધી નથી પીસવાની આપણે। હવે મિક્સર જાર બંધ કરી દઈશું। તેમાં અત્યારે પાણી બિલકુલ એડ નથી કરવાનું। હવે તેને આ રીતે પહેલાં પીસી લઈશું, પછી તેમાં થોડું 2 થી 3 ચમચી પાણી એડ કરી અને પાછું તેને ફરીથી પીસી લઈશું આપણે। હજુ પણ આપણી દાળ નથી પીસાઈ, પાછી ફરીથી એને પીસીશું। આ રીતે આપણી દાળ પીસાઈ જવી જોઈએ, એકદમ લીસી પણ નહીં, થોડીક દરદરી હોય એ રીતે પીસવાની છે આપણે। હવે તેને મેં એક બાઉલમાં નીકાળી લીધી છે। આ રીતનું આપણું ખીરું હોવું જોઈએ। હવે આપણે આ પીસેલી દાળને એક જ ડાયરેક્શનમાં બરોબર ફેટી લેવાની છે, જેથી તેમાં હવા ભરાઈ જાય અને આપણે તેની અંદર સોડા પણ એડ કરવાની જરૂર ના પડે। એક જ ડાયરેક્શનમાં 5 મિનિટ સુધી તેને ફેટીશું। તેમાં વચ્ચે 1 ચમચી મીઠું એડ કરી દઈશું, પાછી તેને ફેટી લેવાની છે। આમાં આપણે બિલકુલ પણ સોડા એડ નથી કરવાના, તો પણ આપણા દહીંવડા એકદમ સોફ્ટ બનશે। આપણી દાળનો ખીરાનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ ફ્લફી થઈ ગયું છે આપણું ખીરું। હવે એક વાટકીની અંદર પાણી ભરી અને તેમાં આપણે થોડું ખીરું ડીપ કરીને જોઈશું। આપણું ખીરું ઉપર તરે છે, મતલબ આપણું ખીરું ફેટાઈ અને તેની અંદર હવા ભરાઈ ગઈ છે। મેં એક પેનની અંદર તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે દહીંવડા ઉતારી લઈશું। બધા જ દહીંવડા અંદર ઉતારી લેવાના છે। આને આપણે મીડિયમ ગેસ ઉપર તળીશું। આને લાઇટ ગોલ્ડન કલરના આપણે તળીશું, એકદમ ડાર્ક ગોલ્ડન કલર નથી થવા દેવાનો। આ રીતના બધા જ વડા લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યારે આપણે તેને નીકાળી લઈશું। આપણા વડા તળાઈને રેડી છે। આ રીતનો લાઇટ ગોલ્ડન કલર આવવો જોઈએ, તેને નીકાળી લઈશું। આપણે બીજા વડા પણ તળી લઈશું। તેનો પણ આ રીતનો લાઇટ ગોલ્ડન કલર જ આવ્યો છે। હવે તેને પણ નીકાળી લઈશું। હવે થોડાક ગરમ પાણીની અંદર આપણા બધા જ તળીને રાખેલા વડા ડીપ કરી દઈશું। આપણે જેટલા જોઈએ એટલા જ વડા અંદર ડીપ કરવાના છે। મારે થોડીક વધારેની જરૂર છે, તો મેં થોડા વધારે ડીપ કર્યા છે, પણ તમારે જેટલા જોઈએ એટલા જ વડા ડીપ કરવાના છે, બાકીના રવા દેવાના છે। હવે તેને ઉપરથી ઢાંકીને 5 મિનિટ માટે મૂકી દઈશું, જેનાથી આપણા બધા જ વડા સોફ્ટ થઈ જાય। હવે એક બાઉલમાં દહીં લઈ અને તેની અંદર 2 ચમચી પીસેલી સાકર એડ કરી અને તેને મિક્સ કરી અને હલાવી લઈશું। તમે ખાંડનો યુઝ પણ કરી શકો છો આની જગ્યાએ। હવે પાણીમાં ડીપ કરેલા વડાને નીકાળી લઈશું નીચોવીને। હાથેથી આમ દબાવી અને વડા નીકાળી લેવાના છે। તો આપણી દહીં વડાની પ્લેટ રેડી છે। જો ફ્રેન્ડ્સ તમને મારી વિડીયો ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક્સ ફોર વોચિંગ। જય શ્રી કૃષ્ણ, બાય બાય। જય શ્રી